नमस्कार, स्वागत छे આપનું સમાચારોમાં, આપની સાથે હું છું પ્રિયંકા। રાજ્યમાં સરેરાશ 76.44% વરસાદ અત્યાર સુધીમાં નોંધાયો છે। 24 કલાકની અંદર ક્વાંટમાં સૌથી વધારે 4.25 ઇંચ વરસાદ નોંધાયો છે। બારડોલી અને મહુવામાં પણ 4.25 ઇંચ વરસાદ ખાબક્યો। ધોળકા, જોટાણા, વસોમાં 2.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે। પાવી, જેતપુર અને ઊંઝામાં 2 ઇંચ વરસાદ થયો છે। तो सौथी वधारे वरसाद सौराष्ट्रमां नोंधायो छे। आ सीजननो 88.35% सीजननो वरसाद सौराष्ट्रमां अत्यार सुधीमां नोंधायो छे। छोटाउदेपुर जिल्लामां वरसादी माहोल छवायो। कवांट, बोडेली अने संखेड़ा तालुकाओमां धोधमार वरसाद वरस्यो। खास करीने कवांटमां वहेली सवारथी ज मुसळधार वरसाद पड़ी रह्यो छे। क्वांटमां सवारना 4 થી 8 વાગ્યા સુધીમાં 3.5 ઇંચ વરસાદ નોંધાયો છે। तो પંચમહાલના જાંબુઘોડામાં પણ મેઘરાજાનું ધમાકેદાર આગમન થયું। સવારથી જ જાંબુઘોડામાં વરસાદી માહોલ છવાયો છે। 1 ઇંચથી પણ વધારે વરસાદ ખાબકતા માર્ગો પાણી પાણી થઈ ગયા છે। સુકી નદીમાં પણ વરસાદના પગલે નવા નીરની આવક થઈ છે। અલગ અલગ નદીઓમાં વરસાદને કારણે નવા નીરની આવક થઈ રહી છે। નદીઓના જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે। જાંબુઘોડામાં પણ વરસાદે પોતાનું હેત વરસાવ્યું। આ તરફ ગોધરામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયેલો છે। કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે તો કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદી ઝાપટા પડ્યા। જે સિસ્ટમ સક્રિય થઈ છે તેના કારણે રાજ્યના અલગ અલગ ભાગોમાં વરસાદી માહોલ બની રહ્યો છે અને હજુ પણ આગામી સમયગાળામાં આ જ રીતે વરસાદ પડતો રહેશે તેવી આગાહી પણ કરાઈ છે। પંચમહાલના સૌથી મોટા પાનમ જળાશયમાં પાણીની આવક થઈ રહી છે। સવારથી જ ઉપરવાસમાં વરસાદ થતા પાણીની આવક 3193 ક્યુસેક છે। ડેમમાં પાણીના જથ્થામાં વધારો થયો છે। ડેમનું હાલનું લેવલ 121.65 મીટર છે। પાનમ ડેમમાંથી ગોધરા, કાલોલ, લુણાવાડાને પાણી અપાય છે। સિંચાઈ માટે પાણી આપવામાં આવે છે તો શહેરા સહિતના વિસ્તારોમાં કેનાલ મારફતે સિંચાઈની સુવિધા અપાય છે। ડેમમાંથી 5 જેટલા પાણી પુરવઠાની યોજના પણ કાર્યરત છે, જેથી ડેમમાં નવા નીર આવતા આસપાસના ખેડૂતો અને લોકો ખુશ થયા છે। સંવાદદાતા રાજેશ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે। રાજેશ, પંચમહાલમાં વરસાદને લઈને શું સ્થિતિ છે? જળાશયો અને ડેમમાં નવા નીરની આવક થઈ રહી છે, પાનમ ડેમની અત્યારે હાલ શું પરિસ્થિતિ છે તે પણ જણાવશો? જે પ્રિયંકા, બિલકુલ, પંચમહાલ જિલ્લામાં ગઈકાલથી વરસાદી માહોલ સર્જાઈ રહ્યો છે, જેને લઈને ગોધરા, હાલોલ, કાલોલ, જાંબુઘોડા સહિતના વિસ્તારોમાં અવિરતપણે વરસાદનું સમયાંતરે હળવા ભારે ઝાપટા સાથે આગમન થઈ રહ્યું છે। પંચમહાલ જિલ્લાના જળાશયોની જો વાત કરવામાં આવે તો જે મોરવા હડફ ડેમ છે તેમાં 100% પાણી થઈ ગયું છે। સાથે સાથે જે પંચમહાલ જિલ્લાનું સૌથી મોટું જળાશય છે જેમાં 38% જેટલો જ પાણીનો જથ્થો થતા ખેડૂતો સહિત જે ચિંતા વ્યાપી હતી, પરંતુ જે ઉપરવાસમાં અને પંચમહાલમાં જે સ્થાનિક વરસાદ 2 દિવસથી થઈ રહ્યો છે જેને લઈને 46% પાનમ ડેમમાં હાલ પાણીનો જથ્થો થઈ રહ્યો છે। હાલ પણ સવારથી જે જાંબુઘોડા, ગોધરા સહિતના જે વિસ્તાર છે ત્યાં વરસાદી માહોલ જામ્યો છે, જેથી ચોક્કસ એક આશા બંધાય છે ખેડૂતોમાં કે જે હાલ વરસાદ પડી રહ્યો છે તેને લઈને જળાશયો છે તેમાં નવા નીરની આવક થશે અને આગામી શિયાળુ જે પાકો છે તેમજ જે પીવાના પાણી છે જે તકલીફ નહીં રહે। જી, આભાર આપનો રાજેશ આ તમામ જાણકારી માટે। તો આ તરફ ખેડા જિલ્લામાં પણ મેઘમહેર થઈ છે। હવામાન વિભાગની આગાહી પ્રમાણે સમગ્ર ખેડા જિલ્લામાં વરસાદી માહોલ રહ્યો। નડિયાદમાં 3.25 ઇંચ વરસાદ ખાબકતા નડિયાદ પાણી પાણી થયું। જોકે કેટલાક સ્થળોએ વરસાદી પાણીનો નિકાલ ન થતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો। ભારે વરસાદને કારણે નડિયાદ શહેર અને ન્યૂ નડિયાદને જોડતા શ્રેયસ અને ખોડિયારનગર રેલવે ગરનાળામાં પાણી ભરાઈ જતા નડિયાદ શહેર 2 ભાગમાં વહેંચાઈ ગયું। તો વરસાદ જે રીતે વરસી રહ્યો છે તેના કારણે ઠેર ઠેર પાણી પણ ભરાઈ રહ્યા છે। પાણીનો યોગ્ય નિકાલ નથી થઈ રહ્યો, જેના કારણે ભરાયેલા પાણીમાંથી લોકોને પસાર થવા માટે લોકો મજબૂર બન્યા છે। સાથે સાથે લોકોને હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે। તો બંને જે માર્ગોને જોડતો જે રસ્તો છે, ખોડિયારનગર રસ્તો, તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેના કારણે શહેર આખું 2 ભાગમાં વેચાઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે। કેટલાક સ્થળોએ જ્યાં પાણી ભરાઈ ગયા છે તેની તસવીરો આપને બતાવી રહ્યા છીએ। ખેડા જિલ્લામાં પણ સારો એવો વરસાદ વરસ્યો છે। નડિયાદમાં 3.25 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે, જેના કારણે કેટલીક જગ્યાઓ પર પાણી ભરાઈ ગયા છે। પાણીનો ભરાવો થતા વાહન વ્યવહારને પણ ખાસ્સી એવી અસર પહોંચી છે।
નડિયાદ શહેર અને ન્યૂ નડિયાદને જોડતા શ્રેયસ અને ખોડિયાર રેલવે ગરનાળામાં પાણી ભરાઈ ગયું છે તેની તસવીરો આપ જોઈ રહ્યા છો। આ ગરનાળામાં પાણી ભરાઈ જતા શહેર બંને ભાગમાં વહેંચાઈ ગયું છે। तो दाहोद जिल्लाना वातावरणमां पण पलटो आव्यो छे। धानपुरमां वहेली सवारथी ज वरसाद वरसी रह्यो छे। आसपासना ग्राम्य विस्तारोमां वरसाद थई रह्यो छे। समग्र जिल्लामां वादळछायुं वातावरण छवायुं छे। छोटाउदेपुर बोडेली में धोधमार वरसाद नोंधायो। नीचाणवाड़ा विस्तारों में वरसादी पाणी भराई गया। बोडेली दीवान फड़िया रजानगर में पाणी भराया। बोडेली में सवारथी ज धोधमार वरसाद पड़ी रह्यो छे। वीजळी कड़ाका साथे वरसादनुं आगमन थई रह्यु छे। बोडेली दीवान फड़िया अने रजानगर में पाणी भराई गया छे। पाणी भराई जता लोकोना वाहनो पण डूबी रह्या होय तेवा दृश्यो सर्जाया। नदियों जाने के रस्ता पर वहती थी हो दृश्य जोवा मळी रहा है। बोडेली दीवान फड़ियाना आ दृश्य है। सवारथी ज अहीं वरसाद पड़ी रह्यो छे अने धोधमार वरसाद ने कारण ठेर ठेर पाणी भराई गया है। पाणी भराई जता नीचाणवाड़ा विस्तारों लोकोने भारे हालाकी सामनो करवो पड़ी रह्यो छे। तस्वीरों में जोई शकाय छे के लोकोने केटली हदे मुश्केली वेठवी पड़ी रही है। लोकोना घरोनी अंदर पण पाणी हवे बस पहोंचवामां ज छे। जे नीचाणवाड़ा अने काचा मकानों छे तेमां पहलेथी ज पाणी भराई गया छे। जेना कारणे रहीशो माटे एक मोटी मुश्केली उभी थई गई छे। कारण के तेओने पासे कोई जग्या नथी बाकी के ज्यां तेओ जई शके। तेमनी घर वखरी पण पलड़ी रही छे। व्यापक नुकसान अहींना जे नीचाणवाड़ा विस्तारमां रहेता लोको छे तेओए भोगवुं पड़शे। छोटाउदेपुरना बोडेलीना दृश्यो आप जोई रह्या छो। હવામાન વિભાગે જે આગાહી કરી હતી તે પ્રમાણે છોટાઉદેપુર જિલ્લામાં સવારથી જ અવિરત વરસાદ વરસી રહ્યો છે। ખાસ કરીને બોડેલી, આઈજાપુર, છોટાઉદેપુર અને કવાડની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે। તેને લઈને બોડેલી વિસ્તારની વાત કરવામાં આવે તો બોડેલી જો છે દિવાન ફળિયા વિસ્તાર છે કે આ વિસ્તારની અંદર ગુઠણ સમા પાણી જે આ વિસ્તારથી પસાર થઈ રહ્યું છે। આ હરકલી જે છે તે ખુલ્લાની અંદર છે। તેને લઈને આ વિસ્તારના લોકો વારંવાર આજે તકલીફો છે તેનો સામનો કરી રહ્યા છે। ખાસ કરીને સામે બતાવવા માંગીશ કે આ જે મકાન છે તેમાં પણ પાણી ઘૂસી ગયા છે અને જે એના બાજુના મકાનની અંદર પણ પાણી ઘૂસવાની તૈયારી છે। ખાસ કરીને આ વિસ્તારના લોકોએ વારંવાર રજૂઆતો કરી છે, ગ્રામ પંચાયતમાં રજૂઆતો કરી છે, પરંતુ નિકાલ નથી આવતો। હવે આ જયારે પાણી ઘૂસી ગયા છે આ વિસ્તારના લોકોની અંદર જીવન જરૂરિયાતની ચીજો લાવવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે। તેજસ ખત્રી, ન્યૂઝ 18 ગુજરાતી, છોટાઉદેપુર। तो आप जोई रहा छो जे दृश्यो जोवा मळी रह्या छे तेना परथी ज अंदाजो लगावी शकाय छे के अहीं रहेनार लोकोनी परिस्थिति अत्यारे केवी थई हशे, लोकोनी शुं हालत थई हशे। कारण के एक तरफ वरसाद हजु पण वरसी रह्यो छे अने वरसादने कारणे जे पाणी भराई गया छे ते लोकोना घरो सुधी पहोंची गया छे। बहार पण घोटण समा पाणी भराई गया छे અને ઘરની અંદર પણ પાણી ભરાઈ ગયા છે। સંવાદદાતા સહેજબ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે। સહેજબ, અત્યારે હાલ શું પરિસ્થિતિ છે, કેટલા પાણી ભરાઈ ગયા છે, લોકોને કેવી હાલાકી પડી રહી છે જણાવશો? જે આપણે જણાવી દઉં કે આજે હવામાન વિભાગે જે આગાહી કરી હતી તે પ્રમાણે છોટાઉદેપુર જિલ્લામાં સવારથી જ અવિરત વરસાદ વરસી રહ્યો છે। ખાસ કરીને બોડેલીની આ રામનગર સોસાયટીની વાત કરવામાં આવે તો રામનગર સોસાયટી છે તેની અંદર પણ પાણી ઘૂસી ગયા છે। આજે નદીના જે વિસ્તાર છે કે મકાન છે, મકાનની અંદર પણ પાણી ઘૂસી ગયા છે। એટલે ચોક્કસ છે કે જીવન જરૂરિયાતની જે વધુ વસ્તુઓ માટે પણ લોકોને પડકારની વેઠણ વારાયો છે। મહત્વની બાબત એ છે કે છોટાઉદેપુર જિલ્લામાં જ્યાં બોડેલીનો વિસ્તાર છે આપણા મકાનની અંદર જઈને વિડીયો બતાવવાનો પ્રયાસ કરીશું। ત્યાં જે મકાન છે મકાનની અંદર પણ પાણી ઘૂસી ગયા છે। આ જે વિસ્તાર છે કે નીંદર રામનગર સોસાયટીનો વિસ્તાર છે આ વિસ્તારની અંદર જે કિચન કહેવાય છે કિચનનો જે રસોડા સુધી પાણી ઘૂસી ગયા છે। આજે વિસ્તારની અંદર રામનગર સોસાયટીને પાણીના નિકાલને લઈને આ વિસ્તારની અંદર જે લોકોએ તકલીફનો સામનો કરવો પડેલો છે। જી બિલકુલ, આભાર સાહેબ આપનો અમારી સાથે જોડાવા માટે અને આ તમામ જાણકારી માટે। તો વરસાદ હજુ પણ વરસી રહ્યો છે અને પાણી હજુ પણ ભરાયેલા છે। લોકોના ઘરોની અંદર આ પાણી ફરી વળ્યા છે, ઘર વખરીને વ્યાપક નુકસાન પહોંચ્યું છે। ઘરોની અંદરની પણ આપ તસવીરો જોઈ રહ્યા છો, ઘરની અંદર પાણી ભરાઈ ગયા છે જેના કારણે લોકોને પોતાના ઘરની અંદરનો જે સામાન છે તે પણ પલળી જતા વ્યાપક નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે। બંને તસવીરો આપ જોઈ રહ્યા છો, એક તરફ બહાર જે રીતે પાણી ભરાયેલા છે અને બીજી તરફ છે ઘરની અંદર ભરાયેલા પાણી। ન્યૂઝ 18 ગુજરાતી પર એક્સક્લુઝિવ આપ તસવીરો આ જોઈ રહ્યા છો।
वरसाद तो बहार पड़ी ज रह्यो छे, परंतु पानी एटली मात्रा में भराई गया छे जे नजीकना समय में तेनो निकाल थाय तेवा कोई ज आसार नथी देखाई रहा। कारण के पानीना निकालनी कोई योग्य व्यवस्था नथी करवामां आवी, हजू तो पानी भरायेला छे अने तेवामां वरसाद पण वरसी रह्यो छे, तेथी परिस्थिति वधारे विकट बनी शके तेवी चिंता अहींना लोकोने सतावी रही छे। આગળ વધીએ, અરવલ્લીમાં ભિલોડાની હાથમતી નદીમાં નવા નીરની આવક થઈ છે। રાજસ્થાનમાં પડેલા વરસાદના પગલે નદી બંને કાંઠે વહી રહી છે, ખેડૂતો માટે જીવાદોરી સમાન છે હાથમતી નદી। નદીમાં નવા નીર આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે। તો રાજસ્થાનમાં પડેલા વરસાદને પગલે નદી અત્યારે હાલ બંને કાંઠે વહી રહી છે, નદીમાં નવા નીરની આવક થઈ છે। નવા નીર આવતા ખેડૂતો ખુશખુશાલ થયા છે, કારણ કે જિલ્લાની જીવાદોરી સમાન છે આ નદી। ખેડૂતોને આ નદીમાંથી સિંચાઈનું પાણી આપવામાં આવે છે। સંવાદદાતા હાર્દિક જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે। હાર્દિક, વરસાદ પડી રહ્યો છે, નદીઓમાં નવા નીરની આવક થઈ રહી છે, હાથમતી નદીમાં કેટલું પાણી છોડવામાં આવ્યું છે? હા પ્રિયંકા, ચોક્કસ, જે પ્રકારે અરવલ્લી જિલ્લો રાજસ્થાનમાં પડતા જે વરસાદને આધારે જે જળાશયોની સ્થિતિ સારી બનતી હોય છે, તેવા સંજોગોમાં છેલ્લા 24 કલાકમાં રાજસ્થાનમાં જે વરસાદ સારો પડ્યો, વિજયનગર વિસ્તારના જે રાણી બોર્ડર વિસ્તાર છે, જે પાલીસોડા વિસ્તાર છે, ત્યાં ધોધમાર વરસાદ પડ્યો અને સરેરાશ 5 થી 10 ઇંચ જેટલો વરસાદ પડવાના કારણે હાથમતી જળાશય જે નદી છે એ નદી હાલ બે કાંઠે વહી રહી છે, અને બુઢેલી નદી જે બાજુમાંથી પસાર થાય છે એ બુઢેલી નદીમાં પણ ગોરાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે। ચોક્કસથી કહી શકાય કે સિઝનમાં પ્રથમ વખત આ નદીઓમાં પાણી આવ્યું છે, એટલે સ્થાનિક લોકો દ્વારા તેના વધામણા કરવામાં આવી રહ્યા છે, કારણ કે આ ખેડૂતો માટે જીવાદોરી સમાન છે। ભિલોડા નગરને પાણી આપવા માટે પણ આ નદીના આધારે જ જે કુવા જળાશયો જે કુવા છે જળાશયો છે બોર છે તે રિચાર્જ થતા હોય છે, તેવા સંજોગોમાં આ બંને નદીઓમાં પાણી આવવાના કારણે ખૂબ મોટો ફાયદો જોવા મળી રહ્યો છે। બીજી તરફ વાત કરીએ તો અરવલ્લી જિલ્લાના જે જળાશયો છે, જે વાત્રક, મેસો, માજુમ, લાંક અને વૈડી, આ જળાશયો રાજસ્થાનમાં થતા વરસાદના આધારે ભરાતા હોય છે, તેવા સંજોગોમાં મેસો જળાશયમાં પણ થોડી થોડી પાણીની આવક રાજસ્થાનમાં વરસાદના હોવાના કારણે થઈ રહી છે। તેવા સંજોગોમાં ભિલોડા તાલુકાના જે બુઢેલી અને હાથમતી નદીમાં જે પાણી આવ્યું તેના કારણે અનેક કોઝવે ઉપર પાણી ફરી વળ્યું છે। અંદાજે 15 થી 20 જેટલા જે ગામોનો જે સંપર્ક છે તે પાણી આવવાના કારણે થોડીવાર માટે કપાયો છે, પાણી ઉતર્યા બાદ સંપર્ક યથાવત થઈ શકશે। એ સ્થિતિમાં જે વહીવટી તંત્ર છે, મામલતદાર છે, તલાટી છે, તેમના દ્વારા જે TDO છે તેમના દ્વારા 35 જેટલા ગામો જે નદી કિનારા વિસ્તારના આવેલા છે તે તમામને સૂચના આપી દેવામાં આવી છે કે નદી કિનારા વિસ્તારમાં ન જવા દેવામાં આવે, કારણ કે ડૂબવાની ઘટનાઓ જ્યારે જ્યારે વરસાદ નદીમાં પાણી આવે ત્યારે બનતી હોય છે, એ કોઈ પણ પ્રકારની અકસ્માતે કમોતની ઘટના ન બને તેવો પ્રયાસ વહીવટીતંત્ર કરી રહ્યું છે। અરવલ્લી જિલ્લા કલેક્ટર દ્વારા સૂચના આપી દેવામાં આવી છે કે તમામ લોકો હેડક્વાર્ટર ઉપર રહેશે, તમામની જે રજાઓ છે રદ કરવામાં આવી છે। તેવા સંજોગોમાં અરવલ્લી જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં સામાન્ય વરસાદ, સરેરાશ વરસાદ પડ્યો છે, 1.5 થી 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે। તેવા સંજોગોમાં નદીઓમાં પાણી આવવાના કારણે ખેડૂતો ખુશખુશાલ છે। પ્રિયંકા જી, બિલકુલ, હાર્દિક આપ જોડાયેલા રહેશો અમારી સાથે। જે રીતે અત્યારે હાલ વરસાદને કારણે પાણીની આવક થઈ રહી છે, ઉપરવાસમાં વરસાદ પડી રહ્યો છે, તેના કારણે અરવલ્લીમાં નદીઓ બંને કાંઠે વહી રહી છે। હાથમતી નદી બાદ ભિલોડાની બુઢેરી નદી પણ બંને કાંઠે વહી રહી છે। હાર્દિક આપણી સાથે જોડાયેલા છે। હાર્દિક, બુઢેલી નદી પણ બંને કાંઠે વહી રહી છે, નીચાણવાળા ગામો માટે શું સતર્કતા દાખવવામાં આવશે, કારણ કે તેમાં પણ પાણીની આવક થઈ રહી છે? ચોક્કસથી, જે પ્રકારે હાથમતી નદી છે, હાથમતી નદી ઉપરના 15 થી 20 જેટલા ગામો જેમ એલર્ટ કરવામાં આવ્યા છે, તેમજ બુઢેલી નદીમાં જે પૂર આવ્યું, જે હાલ ગોરાપુરની સ્થિતિ છે, જેમ જેમ પાણી આગળ વધી રહ્યું છે તેમ તેમ તંત્ર પણ એલર્ટ બની રહ્યું છે। લગભગ 35 જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે। ગત વર્ષે જે સ્થિતિ બની હતી કે બુઢેલી નદીનું જે પાણી હતું એમાં ગોરાપુરની સ્થિતિ આવી અને નદીએ રસ્તો બદલ્યો અને ખેતરોમાં જળબંબાકારની સ્થિતિ થઈ હતી, અંદાજે 200 થી 300 હેક્ટર જમીનમાં બુઢેલી નદીનું પાણી ફરી વળ્યું હતું, પરંતુ આ વખતે સ્થિતિ એ ન સર્જાય, લોકો કમોતે ન મરે તેવા પ્રયાસ સાથે વહીવટીતંત્ર સજાગ બન્યું છે, અને જે TDO છે તેમના દ્વારા તલાટીઓને સૂચના આપી દેવામાં આવે છે વોટ્સએપ ગ્રુપ દ્વારા કે તેઓ એલર્ટ રહે અને નદી કિનારા વિસ્તારના જે ગામડાઓ છે, જ્યાં કારણ કે જે લોકો નીચાણવાળા વિસ્તારમાં રહે છે તેમના માટે રહેવાની વ્યવસ્થા પણ જે પ્રાથમિક શાળાઓમાં કરી દેવાની સૂચના આપી દેવામાં આવી છે, કારણ કે જે પ્રકારે આગાહી કરવામાં આવી છે વરસાદની તેના કારણે સ્થિતિ બદલાઈ શકે છે, ત્યારે બુઢેલી નદીમાં ગોરાપુરની સ્થિતિના કારણે વહીવટીતંત્ર હાલ એલર્ટ મોડ ઉપર છે। જી જી, બિલકુલ, હાર્દિક આભાર આપનો આ તમામ જાણકારી માટે। તો નદીઓ બંને કાંઠે વહેતી થતાં વહીવટીતંત્ર પણ એલર્ટ પર આવી ગયું છે, નીચાણવાળા વિસ્તારોના લોકોને પણ ખાસ તાકીદ કરવામાં આવી છે, ઉપરવાસમાં પણ સારો વરસાદ પડી રહ્યો છે।
વેલકમ બેક. અમદાવાદમાં વહેલી સવારથી જ ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. 24 કલાકમાં અમદાવાદમાં સરેરાશ 1 ઇંચ વરસાદ નોંધાયો. ઓઢવ અને બોપલમાં 2.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. 17 વિસ્તારમાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. તો વાસણા બેરેજની સપાટી 39.48 મીટર પર છે. શહેરમાં અત્યાર સુધી સીઝનનો 24.21 ઇંચ વરસાદ નોંધાયો છે. અમદાવાદ શહેરમાં પડેલા વરસાદના પગલે નારોલ ગામમાં ખરાબ હાલત જોવા મળી. નારોલ ગામમાં કેડસમાં પાણી ભરાઈ ગયા છે. લોકો સવારે ઉઠ્યા અને જોયું તો વધુ પાણી ભરાઈ ગયા હતા, જેથી લોકોએ જાતે જ આ પાણીનો નિકાલ કર્યો, પણ તંત્ર ક્યાંય ન જોવા મળ્યું. 2-1 કલાકની મહેનત બાદ પાણી ઉતર્યા અને ઢીંચણસમા પાણી થઈ જતા લોકોની અવર જવર શરૂ થઈ, તેમ છતાંય અહીં આવેલી દુકાનોમાં લોકો ન જઈ શક્યા. તો મોડી રાત્રે પડેલા વરસાદથી હાથીજણ વિસ્તારમાં પણ આવી જ પરિસ્થિતિ જોવા મળી. હાથીજણ વિસ્તારમાં પણ ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળ્યા. અમદાવાદમાં મોડી રાત્રિથી જ વરસાદ શરૂ થઈ ગયો હતો. આસપાસના વિસ્તારોમાં પણ રાત્રિથી જ વરસાદ શરૂ થઈ ગયો હતો, જે સવારે પણ યથાવત રહ્યો હતો, જેના કારણે ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં પાણી ભરાઈ જવાની સમસ્યા જોવા મળી. વધુ વરસાદ પડતા પાણી વધારે પ્રમાણમાં ભરાઈ ગયા હતા. શહેરમાં વરસેલા વરસાદને કારણે પૂર્વ વિસ્તારમાં અનેક જગ્યાએ પાણી ભરાયા. પૂર્વ વિસ્તારની જો વાત કરવામાં આવે તો નારોલ ગામમાં પણ આવા જ કંઈક દ્રશ્યો સામે આવ્યા છે કે જે નારોલ ગામ આવેલું છે તે નારોલ ગામમાં કેડસમાં પાણી મોડી રાતથી ભરાયા હતા, પરંતુ વહેલી સવારથી લોકોએ જે કામગીરી છે તે કામગીરી કરી અને તેના કારણેથી અને પાણી ઓસરવાના શરૂ થયા હતા. બીજી તરફ વાત કરવામાં આવે તો નારોલ ગામમાં અનેક દુકાનો આવેલી છે, અનેક સોસાયટીઓ, ફ્લેટો તથા તો જે વાસ આવેલા છે તેના કારણેથી અને અહીંયા રહેતા જે લોકો છે તે લોકો પરેશાન જોવા મળી રહ્યા છે. આ તમામ લોકો છે, તમામ લોકો વહેલી સવારે જ્યારે દૂધ શાકભાજી લેવા નીકળ્યા ત્યારે તે લોકોને સમસ્યા આવી રહી હતી, પરંતુ જે ગામના લોકો છે, ગામના લોકોએ અહીંયા આવી અને પાણીનો નિકાલ કરવાનું શરૂ કર્યું હતું, જેના કારણેથી અને જે પાણી છે તે ઓસરવાનું શરૂ થયું હતું. બીજી તરફ વાત કરવામાં તો હજુ પણ આ જે પાણી છે તે ઘૂંટણસમા પાણી છે, જેના કારણથી અને લોકોને અહીંયાથી અવર જવર કરવામાં સમસ્યા આવી રહી છે, પરંતુ તંત્ર અહીંયા ક્યાંય જોવા નથી મળતું. અરવિંદ સુખડિયા, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ. મોડી રાત્રે પડેલા વરસાદને કારણે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. જશોદાનગરથી વટવા જીઆઈડીસીમાં પાણી ભરાયા. રોડ રસ્તા ખરાબ હોવાને કારણે લોકો ત્રસ્ત જોવા મળ્યા. અનેક જગ્યાઓ પર પાણી ભરાતા લોકો પરેશાન થઈ ગયા. તંત્રની પ્રી મોન્સૂન કામગીરી નિષ્ફળ ગઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. વહેલી સવારે જીઆઈડીસીમાં આવતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. અહીંથી પસાર થતા અનેક લોકોના વાહનો પણ બંધ પડી ગયા. ટ્રાફિક જામની પણ સમસ્યા લોકોને નડી. અમદાવાદના વટવા વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા. ઠેર ઠેર પાણી ભરાતા મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સંપૂર્ણ નિષ્ફળ નીવડી છે. નારોલ નરોડા રોડ ઉપર વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા. ઠેર ઠેર ખાડાવાળા રસ્તાથી લોકોને વધારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ભરાયેલા પાણી અને ખાડા એમ બેવડી મુસીબતનો સામનો અહીંથી પસાર થતા વાહન ચાલકોને કરવો પડ્યો. અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદ નોંધાયો. વસ્ત્રાલ, વટવા, નિકોલમાં પણ વરસાદ થયો, તો ઓઢવ, હાથીજણ અને ખોખરામાં પણ વરસાદ નોંધાયો. અમરાઈવાડી, હાટકેશ્વરમાં પણ વરસાદનું આગમન થયું. વીજળીના કડાકા સાથે વહેલી સવારથી જ શહેરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદનું આગમન થયું. તો ભારે વરસાદ બાદ અમદાવાદના બોપલ વિસ્તારમાં પણ જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. રાત્રે ગાજવીજ સાથે ભારે વરસાદ પડતા બોપલના સ્થાનિકોને હાલાકી પડી. બોપલના સ્ટર્લિંગ સિટીના રસ્તા પર વરસાદી પાણી ભરાઈ ગયા. રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાઈ જતા સવારે વાહન ચાલકો પરેશાન થયા. વરસાદના વિરામ બાદ પણ પાણીનો નિકાલ હજુ નથી થયો.
રાજ્યના 207 જળાશયોમાં 67.5% જળ સંગ્રહ થયો છે। ઉત્તર ગુજરાતના 15 જળાશયોમાં 29.48% પાણીનો જથ્થો સંગ્રહાયેલો છે। મધ્ય ગુજરાતના 17 જળાશયોમાં 59.4% વરસાદ નોંધાયો છે। દક્ષિણ ગુજરાતના 13 જળાશયોમાં 88.90% પાણીનો જથ્થો સંગ્રહાયેલો છે। તો સૌથી ઓછો કચ્છના જળાશયોમાં 26.47% જળ સંગ્રહ છે। સૌરાષ્ટ્રના 141 જળાશયોમાં 77.49% પાણીનો જથ્થો સંગ્રહાયેલો છે। સરદાર સરોવરમાં હાલ 55.40% જળ સંગ્રહ છે। तो कोलकाता में पण भारी वरसाद ने कारण अनेक विस्तारों में पाणी भराई गया है। कोलकाता पॉश विस्तार पैकीना एक लेक गार्डन्स रस्ताओ पर केटलाय फूट पाणी जमा थवाने कारणे वाहन चालकों ने भारी मुश्किलों सामनो करवो पड़ी रह्यो छे। लोको माटे पोतानुं घर छोड़वू पण मुश्किल बन्युं छे। रस्ताओ पर जाने के नदी होय तेवा दृश्यो कोलकाता थी सामे आव्या। तो आ तरफ चमोली में पण नारायण बाग में वादळ फाटवाना कारणे भारे विनाश थयो छे। वादळ फाट्या बाद टेकरी पर थी काटमाळ ड्रेन वरसादी पाणी थी विकराळ स्वरूप धारण कर्युं छे। मजूरोनी दिशामां वरसादे तबाही मचावी हती, जेना कारणे बीआरओ में काम करता मजूरोना झूपड़ाने नुकसान थयुं छे। तेमज वधु एक डझन थी लोको अने वाहनो काटमाळमां फसायेला छे। वादळ फाटवाना समाचार मळता ज स्थानिक प्रशासने राहत अने बचाव कार्य शुरू कर्युं छे। चमोली जिला वहीवटी तंत्रना जणाव्या अनुसार हालमां जानहानीना कोई समाचार नथी सामे आव्या। चार दिवस पहला समग्र सौराष्ट्रे गुजरात ने मेघराजाए घमरोड़ी नाख्यू हतु। भारे वरसाद थी केटलाक विस्तारों में ताराजी पण जोवा मळी। राजकोट जिल्लाना उपलेटा तालुकाना गणोद गामे भारे वरसाद ने कारणे पाणी थी खेतरों में नुकसान थयुं छे। खेतरों में पाणी भराई जता वावेतर करेला कपास मगफळी एरंडा तुवेर सोयाबीन जेवा पाक सदंतर वळी जता खेडूतोनी पड़ता पर पाटू जेवी स्थिति थई छे। तंत्रने वारंवार रजूआतो करवा छतां पण योग्य पाणीना निकालनी व्यवस्था न होवाने कारणे खेडूतोने पाक निष्फळ जवानी भीति छे। अनेक खेतरोमां हजु पण घूंटण समा पाणी भरायेला छे, जेने लईने खेडूतो चिंतामां मुकाया छे। सरकार द्वारा वहेली तके नुकसानीनो सर्वे करावामां आवे तेवी खेडूतोनी मांग छे। ખેતરમાં પાણી ભરાઈ ગયેલ છે, પાણીનો નિકાસ કોઈ છે નહીં, જૂનો નિકાસ છે બંધ થઈ ગયેલો છે, તો ખેતરમાં મોલ હોય છે બળી જાય છે, તો બીજી વખત વાવવું કે આ બબે મહિના તો 15 દિવસ તો પાણી વરસાદ વહી જાય, પછી 15 દિવસ તો ખેતરમાં પાણી ભરાઈ રહ્યા, તો એના માટે શું કરવું? તો જૂનો નિકાસ છે પચકદમીની હિસાબે બંધ થઈ ગયો છે, તો એને ખુલ્લો કરવા અમે માંગણી છે। આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ। આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી। નમસ્કાર।